હેલો ગાઈઝ, સીકે કાર એસી સ્પેશિયાલિસ્ટમાં એસી સર્વિસ કરવા માટે આજે આવી ગઈ છે ઇકો. આ ગાડીની અંદર એસીની કુલિંગ કોઇલ ફૂલ ચોકઅપ છે. અમે આ ગાડીની અંદર એસીની કુલિંગ કોઇલ સર્વિસ કરીશું. એસીની કુલિંગ કોઇલ બહાર કાઢવા માટે ડેશબોર્ડ આખું ખોલવું પડતું નથી, નીચેથી આરામથી નીકળી જાય છે. જો તમારી ગાડીમાં એસીને લગતા કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો અમારો સંપર્ક કરી લેજો. અમારું એડ્રેસ છે ગજરા કમ્પાઉન્ડ, મોટા વરાછા, સુરત.